Hello friends, I am Rashmi Sir. Today we are email writing. Email writing section in the examination. Ne 5 mark ma chhe. Okay? Email na option ma apne report pan jova padte. Par apne email joye kya? Aaj. Okay? To email writing under email. To full form suniye. To email means electronic mail. Suniye electronic mail. ईमेल क्लियर फॉर्मेट में लगता है ये फॉर्मल और इनफॉर्मल ओके पर अब आप शू जो इसमें मेल फॉर्मेट गुड इवनिंग है ये यहां पे आपने अपना एग्जाम रिलेटेड जो आवे चाहिए ना चाहिए ओके तो ईमेल फॉर्मेट है तो ईमेल फॉर्मेट है फर्स्ट ऑफ ऑल आपने इसको ड्रॉ करना है बॉक्स ड्रॉ करना है ओके बीजू फ्रॉम लिखना है तीजू टू मेरा पास बीसीसी एंड सीसी BCC means blind carbon copy and CC means carbon copy. तो वो डिप्मा सीखना होगा. तो इमान लगता है क्या आपसे इसमें? ओके? वजह तो मैं लगता हूँ आपको अंदर मेनियर मेंशन करवाना आपका हो. तो मैं कर सकता हूँ. ओके? नहीं करवाना आपको तो मैं अंदर इसी के अटैचमेंट अटैचमेंट पर मैं लगता हूँ आपको लगे सकते नहीं लगता हूँ आपको नहीं करूँगा ना पीछे दे सब्जेक्ट तो आपने ब्लॉक ग्रोवर कंपलसरी है प्रॉब्लम को कंपलसरी है टू लग को कंपलसरी है अरे ये लग कंपलसरी है तो आज जो है कंपलसरी है सब्जेक्ट भी आपने लगती पड़े आटू पर आपने मेन में थोड़ी लेंथ बढ़ाना माटे अथवा तो थोड़ा सारो एक काम है कि मेन में तो कम परफेक्ट फॉर्मेट से ये बड़ा बड़ा है आप एक कर सके ओके एना पछि आपने सुन लीजिए नेम ऑफ रिसीवर अथवा तो ये सैल्यूटेशन के लिए ओके सैल्यूटेशन नॉर्मल नंबर पर ने कंपलसरी लगवाना आवे एक बार मेडियस अथवा बॉडी पार्ट के लिए आपने એટલે જે ભી આપણે અંડર કેવા માંગી છે ડિસ્ક્રાઇબ કરવા માંગે છે લખવાનું હોય છે ઓકે અને પછી થર્ડ માં આપણે શું કહે છે કોમ્પ્લિમેન્ટરી ક્લોઝર કહે છે ને આપણે લાસ્ટ માં આપણે શું કરવાનું છે ક્લોઝ કરવાનું છે તો આ ત્રણેય વસ્તુ એવું છે કે આપણે બોર્ડ માં લઈ શકીએ ના લખવું તો ચાલે બાકી બધું વસ્તુ આપણે લખવાનું રહેશે ઓકે કે એમાં યાદ રાખવાનું શું છે આપણે મે ગણતર પણ એટલે ફાધરને લખ્યું હોય મધરને લખ્યું બ્રધર સિસ્ટર ગ્રાન્ડફાધર ગ્રાન્ડમધર ફ્રેન્ડ હોય અંકલ હોય આંટી હોય આપણે આપણે લખીએ છીએ કે ત્યારે આપણે શું લખવું જોઈએ કોમ્પ્લિમેન્ટરી ક્લોઝ નહીં એટલે તો યાદ રાખવાનું છે ફાધર માટે લખો તો યોર સન છે આપણે શું લખીએ કે યોર લવિંગ સન અને ડોટર એટલે યોર લવિંગ ડોટર એટલે લખી અંકલ આંટી લખીએ છીએ અંકલ આંટી લખીએ છીએ તો યોર લવિંગ નેવ્યુ એટલે તો નીસ બોય હોય તો નેવ્યુ નીસ ગર્લ એટલે ગ્રાન્ડફાધર ને તો યોર ગ્રાન્ડ સન ગ્રાન્ડ ડોટર લખીએ ઓકે ફ્રેન્ડ્સ ને લખીએ તો પણ એ રીતે બ્રધર સિસ્ટર ને લખીએ તો યોર લવિંગ ઓકે યંગર યંગર બ્રધર કે નાનો ભાઈ એટલે લખી શકો નેક્સ્ટ બીજું તો આપણે પણ લખીએ ટીચર ને લીવ માટે લખીએ પણ બીજા કામ છે કે આપણે સ્કૂલ માં લઈ આવવાનો હોય तो आपने टीचर ने लिखे लिए आपने कॉम्प्लीमेंटरी क्लोज में सुनी योर ऑबिडेंट सो आसे योर ऑबिडेंट माने कोई अननोन पर्सन ने लिखी है अचानक लिखी है पर कोई ऑफिस में तो आपने सुन लिया योर फेथफुली अथवा योर ट्रूली योर फेथफुली अथवा योर ट्रूली तो आ रीते आपने कॉम्प्लीमेंटरी क्लोज किए हैं ओके અને આ બધાની અંદર આપણે શું કહી શકીએ તો આ વસ્તુ આપણે નહીં લખવા માંગતા હોઈએ તો ડાયરેક્ટ આપણે શું લખીએ યોર લવિંગ એક વાર એડજેક્ટિવ એટલે કે વિશેષણ લખાઈ ગયા પછી આપણે આવું વસ્તુ કોઈ પણ નામને કેન્સલ કરી શકતા નથી એટલે યોર લવિંગ આપણે સામે છે શોર્ટ માં યોર લવિંગ લખી દેવો ઓકે તો હવે આ ફોર્મેટ ને હિસાબે આપણે મેઇન કેવી રીતે લખી શકીએ એના માટે મેઇન પહેલેથી બોર્ડ પર લખી દીધો છે ઓકે એના માટે ક્વેશ્ચન આપણે જે આપણે રાજ પટેલ રાઇટ્સ એન મેઇલ ટુ હિઝ ફ્રેન્ડ જેમી વ્યાસ ઓન ઈમેલ આઈડી આપી છે શું આપી છે जेमी व्यास 007@gmail.com टू इन्फॉर्म हिज इन्फॉर्म ही अबाउट द इंपॉर्टेंस ऑफ बुक है तो आपने फर्स्ट ऑफ ऑल जो ईमेल फॉर्मेट में है सो तो ब्लॉक ब्रोकर बॉक्स ओके ब्लॉक ब्रोकर ये तो जो हमारे से डबल लाइन में तो आपने फर्स्ट ऑफ ऑल आपको बॉक्स ड्रो कर लिया होगा पर नीचे कंप्लीट बॉक्स ड्रोना नहीं हो नीचे की लाइन ड्रो कर दीजिए आप ये जो ही सो ये लाइन आपने बर्न नहीं करनी है मतलब बॉक्स में बर्न नहीं
क्वाड्रेंट से ऊपर ની લાઈન અને આજે સાઈડ બંને સાઈડ ની લાઈન એટલે ડ્રો કરી નાખો સા માટે તો આપણે મેઈન લખી લેયા છે ત્યારે શું થશે કે આપણો મેઈન ક્રસ અહીંયા પૂરો રહી ગયો તો આ જે નીચેની જગ્યા છે બચશે એટલે ખરાબ નહી થશે અથવા આપણે ક્રોસ કરી દીધું પણ મેઈન આપણો વધી ગયો છે લગતા એટલે લાઈન વધી ગઈ છે તો પછી પાછો આપણે બોક્સ ડ્રો કરી લાઈન કમ્પ્લીટ કરવાની મારી પર સાફ કરવું પડે તો ખરાબ થઈ જાય જો ઓલરેડી ડ્રો કરી લીધો હોય તો પેન્સિલ ડ્રો કરી લીધો થઈ જાય એટલે બોક્સ હંમેશા પેન્સિલ ડ્રો કરી લો ઓકે તો ફર્સ્ટ આપણો બોક્સ ડ્રો કરવાનો આપણે હવે ફ્રોમ ફ્રોમ લેટર પર આવી ગયા તો ફ્રોમ લેટર પર આઈડી લખી છે પણ એ આઈડી ફરી આપણે રાસ કરી જે મેઈન લખે છે જે મેઈન લખે છે એની આઈડી સમાન હોય ફ્રોમ ની આઈડી ક્યાં આપણ કોને આવી ગઈ તો લખે એટલે ફ્રોમ ની અંદર આઈડી પણ જે લખે છે એની આઈડી આપણે આપી ન હોય જે લખી લખે છે એની આઈડી આપણે મળી ન હોય એટલે આપણે આપણી રીતે બનાવી શકીએ છીએ ને લખી દેવું મેને બે બનાવી છે રાષ્ટ્રપતિ 170@gmail.com ઓકે તો આ રીતે અને તમે બીજી ફોર્મેટ બીજી કે પણ આપી શકો છો જીમેલ ની જગ્યા પર યાહૂ પર છોડી શકો છો કે તમારી રીતે તમે બનાવી શકો છો પણ બીજી વાત ત્રીજો ટોપિક જોઈએ 2 છે તો 2 ની અંદર કમ્પલસરી જે આપી હોય એ એમાં આપણે આપણે રીતે બનાવી શકતા નથી તો હવે અહીંયા આપણે મળી છે જેમિન વ્યાસ જેમિન વ્યાસ 007@gmail.com ઓકે અહીં આપણે લખી દીધું જેમિન વ્યાસ 007@gmail.com પર મેં આઈડી લખો છો એની અંદર કોઈ સ્પેસ છૂટ વિના જોઈએ લખો ત્યારે ઓકે અથવા કોઈ છેકછાક સ્કીપર લઈ લો આપણે છેકની એક ગમે તેમ લખી લો હવે તમને લખવી છે અહીંયા જેમિન વ્યાસ 007@gmail.com તો આવી રીતે સ્પેસ છોડજો તો આઈડી ની અંદર જે સ્પેસ છોડો નેગેટિવ માર્કિંગ માં જશે ઓકે કે તમારી આઈડી ખોટી ગણાય એટલે કોઈ પણ જે આઈડી નો પણ એ સ્પેસ છૂટી ન જાય અક્ષર નાના મોટા ના હોવા જોઈએ કે લાઈન ની વચ્ચે અને એક લાઈન ની અંદર લખવાનું રહેશે આ ઓકે સાજે જેટલી બંને ની અંદર સ્પેસ હતી કોઈ એક આઈડી આગળ પાછળ જોઈ લઈએ તો આઈડી લખતી વેળા તમે ધ્યાન રાખો ઓકે તમે BCC અને CC એડ કરો છો એટેચમેન્ટ આ કોન્સ તમે લખવા માંગો છો તો માત્ર તમારે કે BCC CC અને એટેચમેન્ટ લખો પણ અહીંયા કે કશું કરવાની જરૂર નથી માત્ર ડેશ કરવાનું શું કરવાનું છે માત્ર ડેશ કરવાનું છે હવે પછી તમે શું લખશો આ બોલા ત્રણ કે BCC CC અને એટેચમેન્ટ પછી ડેટ આવે તો આપણે ડેટ અહીંયા ડેટ જે બી તમે લખવા માંગો તમે ડેટ લખી શકો ઓકે અહીંયા મેં લખી છે 20 માર્ચ 2020 ઓકે તમે આ ફોર્મેટમાં પણ ડેટ લખી શકો છો અથવા તો તમે આ ફોર્મેટમાં પણ ડેટ લખી શકો છો જે તમને લખવાની ઈચ્છા હોય એટલે તમે લખી શકો નેક્સ્ટ આપણો ટોપિક છે સબ્જેક્ટ ની અંદર આપણે વાંચ્યું ક્વેશ્ચન માં જેમ આપણે શું કર્યું તો ઇન્ફોર્મ હિમ અબાઉટ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ગુડ હેર સાના માટે મેં લખેલી હેર ની ઇમ્પોર્ટન્સ માટે ઇમ્પોર્ટન્સ ઓફ ગુડ હેર નેક્સ્ટ સેલ્યુટેશન એટલે આપણે નેમ ઓફ ધ રિસીવર લઈએ તો નેમ ઓફ ધ રિસીવર લખીએ તો રિસીવર કોણ છે અહીંયા જેમી કોણ છે જેમી વ્યાસ તો આપણે થોડી સ્પેસ છોડીને ડિયર જેમી લખી શકો અથવા ડિયર ફ્રેન્ડ લખી શકો ઓકે તો ડિયર જેમી ઓકે નેક્સ્ટ આપણો ટોપિક છે પોઈન્ટ મેન ટેક્સ આપણો બોડી ટેક્સ મેન બાર લખીએ તો તમે થોડું ડિસ્ક્રાઇબ કરી શકો સાના વિશે કે ઇમ્પોર્ટન્સ ઓફ ગુડ હેલ્થ આપી છે એના વિશે તમારે ડિસ્ક્રાઇબ કરવું પડે તો મેઈન ટેક્સ તમે જે કહેવા માંગતો કે હેલ્થ વિશે કે તમે કેવી રીતે તમારી હેલ્થની કાળજી લઈ શકો તો તમારે કે ડિસ્ક્રાઇબ કરવાનું રહેશે તો લખ્યું છે મેં થોડું અને એ મેઈન તમારે કેટલા વર્ષમાં લખવાનું 30 વર્ષનું તમારે 30 વર્ષ થવા જોઈએ તો મેં શરૂઆત કરી છે હાઉ આર યુ ક્વેશ્ચનમાં હાઉ આર યુ પછી લખ્યું છે આઈ એમ રાઇટિંગ ધીસ મેઈન ટુ ઇન્ફોર્મ યુ અબાઉટ ધ importance of good health physical fitness and very simple diet to ek sentence hai this sentence apne yahan par mari gayi thi pehle kya mari gayi thi ahiyan question mein ke add kari hai okay biju bachi ko chhod add kari na bhejo I hope you heard this proverb proverb means kya proverb means bhi apne kya hota hai kya hota hai samjhe to asan hai health is wealth okay so I think you must spend your son time a little money अथवा late in the evening तो बेवाड़ी ऊपर ही टाइम में लगी सुबह थोड़ी बने रहे मैं सब भेज दूँगा मॉर्निंग
फॉर सम एक्सरसाइज फॉर फिजिकल फिटनेस. तो एक्सरसाइज माने तो टाइम आप कैसे ना करें फिजिकल फिटनेस माने. एंड आल्सो अ गुड सिंपल एंड रेगुलर डाइट इज द मोस्ट इंपोर्टेंट फॉर गुड हेल्थ. तो गुड એટલે સારો ખોરાક સિમ્પલ સારો અને રેગ્યુલર નિયમિત ડાયટ આપણી હેલ્થ માટે શું રહે છે સારું ગુડ હેલ્થ માટે સારું ઇમ્પોર્ટન્સ છે વર્ણન કરી રહ્યા. નેક્સ્ટ એટલું કમ્પ્લીટ કર્યા પછી આપણે મેઇન કોને લખીએ છીએ મિત્રને જેમિન ફ્રેન્ડ્સ ને લખીએ છીએ કોને લખીએ ફ્રેન્ડ. તો ફ્રેન્ડ ને લખવા માટે આપણે યુઝ કરી દઈએ સી યુ સૂન ને શું યુઝ કરી દઈએ સી યુ સૂન. અને હેલ્પ માટે તો આપણે શું લખીએ છીએ टेक केयर फ्रेंड्स छे तो सुन लेते टेक केयर. तो इस मेल बॉक्स में मेल पार्ट लिखो ये इना पछि आपने जे पईट्यु छे मेल टेक्स ओके इना पछि मैं लिखियो सी यू सून इना माटे एक लाइन लिखी पड़ी दी छे ने पहले में नव लाइन में सी टेक केयर फरी पास में नव लाइन में लिखियो ने लास्ट में शू करे कॉम्प्लीमेंटरी क्लोज. शू करे कॉम्प्लीमेंटरी क्लोज. तो आपने बात की फ्रेंड्स माटे फ्रेंड माटे आपने लगे आपन लिव हुई પણ આપણે એડજેક્ટિવ લખીને પછી આપણે લખવાનું નથી એટલે સિમ્પલ છે આપણે શું લખીએ યોર લવિંગ. તો મેં અહીંયા લખી દીધું યોર લવિંગ લવિંગ ની લખ્યા પછી આપણે શું કરવાનું છે કોણ અલ્પવિરામ લખવાનું છે અને એના પછી આપણે શું લખવાનું છે ના કોણ જે મેં લખી છે એમ ઓકે. અહીંયા નામ આપ્યું છે રાજ મેં લખી રાજ ને મેં અહીંયા કમ્પ્લીટ થઈ ગયો પછી આપણે લાઈન ડ્રો કરીને બોક્સને પૂર્ણ કરી ઓકે. તો બ્લોક અહીંયા પૂર્ણ થશે. તો આપણે આ બસ 11 જે મેઇલ ફોર્મેટ છે એને ફોલો કરીશું તો મેઇલ આપણો સારો બનશે. થેન્ક યુ.